हरि ओम धोरण बे विषय गणित गणित में क्यों प्रकरण चाले छे भाई प्रकरण तेर सौथी लांबो डगे आगळना वीडियो में आपणे थोड़ा प्रश्नों जवाब लीधा हता ए पछी सरवाळाना दाखला लीधा ए पछी बाकीना दाखला पण लई लीधा ગણિત વિષય છે એટલે બીજું ધોરણ છે કે સરવાળા બાદબાકી આવે સાદા સરવાળા વધીવાળા સાદા બાદબાકી અને દસકાવાળી બાદબાકી આટલું જ આપણા ગણિતમાં આવે છે બરાબર છે આગળ ત્રીજા ધોરણમાં જશો એટલે ગુણાકાર ભાગાકાર બધું આવશે પણ બીજા ધોરણમાં છો એટલે તો ફક્ત ને ફક્ત સરવાળા અને બાદબાકી આવશે એ સિવાય આગળ જે તમે શીખ્યા આગળ પાછળની સંખ્યા વચ્ચેની સંખ્યા ચડતો ક્રમ ઉતરતો ક્રમ એ બધું આવે બરાબર છે ગણતરી આવે બેની ત્રણની પાંચની દસની બધી પણ અત્યારે આપણે લગભગ બધા પ્રકરણમાં સરવાળા બાદબાકી જ આવશે તો સૌથી લાંબુ ડગલું પહેલાં આપણે બોર્ડ ઉપર લખી લઈએ પછી પ્રશ્નોની ચર્ચા એકવાર કરી લઈએ વિષય શું કરશું ભાઈ આમાં તો લંબાઈનો એકમ સૌથી મોટો એકમ કયો છે કિલોમીટર સૌથી નાનો એકમ કયો છે સેન્ટીમીટર કિલોમીટરને ટૂંકમાં કેમ લખાય કિમી સેન્ટીમીટરને ટૂંકમાં કેમ લખાય સેમી પછી મીટરને ટૂંકમાં કેમ લખાય તો ખાલી મી પછી શું આવે એક મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય 100 સેન્ટીમીટર અને એક મીટર કિલોમીટર બરાબર કેટલા મીટર થાય 1000 મીટર ખ્યાલ આવી ગયો આ બધું આપણે પ્રશ્નોના જવાબમાં લખ્યું અને વાંચ્યું અને સમજ્યા હવે આજે આપણે થોડાક પ્રશ્નોના જવાબ બીજા લખીશું વિકલ્પવાળા કેવા વિકલ્પવાળા 4-5 પ્રશ્ન છે ખાસ તમે ધ્યાન રાખીને લખજો નોટમાં લખજો એટલે જ્યારે વર્કશીટમાં પણ તમને આ પ્રશ્ન પૂછાય તો તમને આવડે આમ સહેલા જ છે પણ વિચારો નહીં અને સીધો જવાબ લખી કાઢો તો શું થાય ખોટું પડી જાય બરાબર છે ચાલો સૂચના લખી દઈએ પહેલા સહેલું જ છે કંઈ અઘરું નથી થોડુંક વિચારીને જવાબ આપવાનો છે કોના પગલા સૌથી લાંબા હશે પહેલો પ્રશ્ન છે આપણો કોના પગલા સૌથી લાંબા હશે હવે હું તમને અહીંયા વિકલ્પ આપું છું અ બકરી બ હાથી અને ક ગાય તો જેને પણ ડિજિટલનો વિડીયો જોયો હશે એ વિદ્યાર્થીને તરત ખ્યાલ આવી જશે કેમ તો ડિજિટલમાં આવી એક વાર્તા આપણે જોઈ એમાં સસલું હતું ગાય નહોતી
कौन हतुं एमा ससरो तो शु जवाब आव्यो तो जेने जोयुं हशे एने तो आवडी गयुं हशे शु जवाब आवे भाई हाथी कोना पगला सौथी लांबा होय हाथी ना बकरी ना नाना नाना होय गाय ना आटला होय अने हाथी ना आटला मोटा पगला होय तो शु करवानुं छे आपणे अहींया फक्त आ रीते खराणी निशानी करवानी छे चलो बीजो प्रश्न छे वेन आंगळ अने पगलाथी એનાથી આપણે શું માપી શકીએ છીએ ચલો હું તમને ઓપ્શન આપું છું અ વજન બ લંબાઈ ક કદ કદ એટલે અહીંયાથી નીચે સુધીની આપણી હાઈટ ઊંચાઈ બરાબર ચલો તો શું મપાઈ ગઈ વેન આગળ અને પગલાથી શું માપી શકાય છે વજન મપાય આપણે આ માપ લઈએ હું મારું માપ લઉં આમ તો મને વજન ખબર પડે આ બોર્ડનું આપણે આ માપ લઈએ તો બોર્ડનું વજન ખબર પડી જાય આપણને ના પડે તો એની લંબાઈ ખબર પડે તો શું ખબર પડે કદ ખબર પડે એ ના ખબર પડે તો શું ખબર પડે લંબાઈ ખબર પડે શું ખબર પડે ભાઈ લંબાઈ એટલે અહીંયા આપણે કરવાનું છે સમજણ પડે છે ને સહેલું ચલો ઘર અને ત્રીજો પ્રશ્ન ઘર અને મંદિર વચ્ચેનું અંતર સેના વડે યોગ્ય રીતે માપી શકાય ચાલ ફરી એકવાર વાંચીશું ઘર અને મંદિર વચ્ચેનું અંતર સેના વડે યોગ્ય રીતે માપી શકાય ઓપ્શન લખી આપણે આગળ
નાની બંને પગલી નાની બેન કોણ છે બબલી પછી તેનો મોટો ભાઈ બિટ્ટુ તેનો મોટો ભાઈ બિટ્ટુ અને તેની મમ્મી ખાટલાની લંબાઈ વેંત વડે માપે છે કોણ કોણ છે નાની બેન બબલી તેનો ભાઈ બિટ્ટુ અને તેની મમ્મી શેની લંબાઈ માપે છે ખાટલાની શેના વડે વેંત વડે માપે છે કોની વેંત સૌથી ઓછી થશે કોની વેંત સૌથી ઓછી થશે ચાલો ઓપ્શન લખીશું આપણે અ બબલી બ મમ્મી બબલીની મમ્મી અને ક ખાટલાની લંબાઈ વેંત વડે માપે છે કોની વેંત સૌથી ઓછી થાય તો જેની વેંત સૌથી મોટી હોય ને એની ઓછી થાય બરાબર તમે અહીંયા ક્લાસમાં બેઠા છો તમે જે બેન્ચીસ ઉપર બેઠા છો એ બેન્ચીસ તમે તમારી વેંત વડે માપો તો ધારો કે 7 કે 8 વેંત થાય પણ હું માપું તો 4 વેંત થાય કે 5 વેંત થાય તો કોની વેંત ઓછી થઈ મારી એટલે કે જે સૌથી મોટા હોય એની તો અહીંયા કોણ મોટું છે બબલી એની મમ્મી કે બિટ્ટુ કોણ મોટું છે તો કે બબલીની મમ્મી એટલે બબલીની મમ્મીની વેંત સૌથી ઓછી થાય આવી ગયો જવાબ શું આવશે જવાબ બ શું આવશે બ ચાલો આગળ લખીએ પાંચમો પ્રશ્ન પ્રશ્ન નંબર 5 નમન તેના પપ્પા અને તેની મમ્મી મોબાઈલ નું માપ આંગળીથી કરે છે શું કરે છે ભાઈ આ લોકો નમન તેના પપ્પા અને તેની મમ્મી મોબાઈલનું માપ આંગળીથી કરે છે કોના આંગળ સૌથી વધુ થશે આગળ લખીએ આપણે કોના આંગળ સૌથી વધુ હશે
અ નમન બ તેના પપ્પા ક તેની મમ્મી અથવા તો અહીંયા નમનના પપ્પા નમનના મમ્મી કોના આગળ સૌથી વધુ થાય જેના નાના હોય આપણે બેંકમાં કહ્યું ને નાનું હોય એનું વધુ થાય મોટા હોય એનું ઓછું થાય તો અહીંયા સૌથી નાનું કોણ છે કે નમન તો નમનની આંગળી સૌથી વધુ થશે તો અ નમન ઉપર આપણે ટીક કરી દઈશું બરાબર પાંચે પાંચ ઓપ્શન ક્યાં લખવાના છે તમારે તમારી નોટમાં લખવાના છે આ બે લખી કાઢો પછી આપણે આગળ દાખલા જોઈએ ચલો લખાઈ ગયું હવે થોડાક અલગ રીતે દાખલા જોઈએ આમ તો સહેલા જ છે સરવાળા બાદબાકી જ છે આગળ પણ કીધેલું છે બરાબર હવે તે કરો શું આવશે આમાં સરવાળા અને બાદબાકી પહેલાં સૂચના લખી કાઢીએ નીચે આપેલ દાખલા ગણો છે અલગ દાખલો શું અલગ છે કો પેલામાં આપણે સીધું ઊભું લખી કાઢતા હતા 54 મીટર વત્તા 37 મીટર અહીંયા તમને આડું આપ્યું છે આડાને પછી આપણે ઊભું કરી અને દાખલો ગણીશું કંઈ અઘરું આપ્યું નથી તો શું કરીશું અહીંયા લખીશું કઈ પહેલા 54 મીટર વત્તા 37 મીટર ચારમાં 7 ઉમેરો અથવા 7માં 4 ઉમેરો મોટી રકમમાં નાની રકમ ઉમેરો તો જવાબ જલ્દી મળે કાયમમાં તમને કહેતી હોઉં છું બરાબર છે તો 7ની અંદર આપણે 4 ઉમેરીશું આ 4 છે 7 પછી 8 9 10 11 શું આવે જવાબ 11 11 બંને અહીંયા મૂકીશું આખા ના તો 11 નો એકમ નો અંક એટલે કે 1 એકમના ખાનામાં મૂકીશું અને બીજો દશક નો અંક દશકના ખાનામાં ઉપર મૂકવાનો વધતી તરીકે 4 ને 7 11 11 નો એકડો વધતી આવી 1 5 ને 6 6 ને 3 7 8 9 6 ને 3 કેટલા થાય 9 જવાબ આવ્યો 91 મીટર
हमेशा જ્યારે પણ સરવાળામાં વધી વાળા દાખલા હોય ત્યારે એકમના અંકમાં બે અંકનો સરવાળો થશે, જ્યારે દશકના અંકમાં ત્રણ અંકનો સરવાળો થશે. બરાબર? અહીંયા આ એક થોડો ખસી ગયો છે, એને આપણે અહીં નીચે લઈ લઈશું. અહીંયા ચાર ને સાત અગિયાર, અગિયાર નો એકડો, વધી એક, પાંચ ને છ, છ ને ત્રણ નવ. જ્યારે પણ સરવાળા બાદબાકી કરો હંમેશા શરૂઆત એકમથી જ કરવાની, પહેલા દશક જોડે જીવવાનું નહીં. બીજો દાખલો લઈશું.
જોઈએ. આવા દાખલા પણ હું તમને પૂછીશ, એટલે આ દાખલા પણ તમારે ગણવાના રહેશે. જોઈ લેજો, બે દાખલા મેં ગણાયા છે, બે દાખલા હોમવર્કમાં આપ્યા. દરેક વિદ્યાર્થી ખાસ ફરજિયાત લખજો, ગણશો તો આવડશે, નહીં તો આવડશે નહીં. હરિ ઓમ.